પંચમહાલ જિલ્લાના શહેરોના બજારો ખુલતા લોકો ઉમટ્યા. સોશિયલ ડિસ્ટન્સ રાખી વેપાર શરૂ. હોસ્ટેલ રેસ્ટોરન્ટ માલિકોએ સફાઈ કરી. લોકડાઉન ચારમાં ગુજરાત સરકાર દ્વારા સોમવારે કેટલાક નિયંત્રણ મૂકી વેપાર ધંધા શરૂ કરવા પરિવહન સહિતની છૂટ આપવામાં આવી હતી. ત્યારે મંગળવારે સવારથી જ વેજલપુર નગરના વિવિધ બજારો ખુલતા લોકોને ઘર બહાર નીકળવા મળતા સુનસાન રસ્તાઓ અવરજવરથી ધમધમી ઉઠ્યા હતા અને લોકો પણ ખરીદી કરવા આવી પહોંચ્યા હતા. કાપડની દુકાનોમાં પણ અંશતઃ ખરીદી જોવા મળી રહી. ઠીક ઠીક પ્રમાણમાં કડિયાકામની પણ શરૂઆત થઈ હતી. વેજલપુરના બજારોમાં તંત્ર દ્વારા અને પોલીસ સ્ટાફ દ્વારા દુકાને દુકાને જઈને સોશિયલ ડિસ્ટન્સ રાખવાની સૂચના આપી હતી. તેમ છતાં કેટલાક દુકાનદારો માસ્ક પહેર્યા વિના ફરતા જોવા મળ્યા. વેજલપુરના દુકાનદારોએ સેનિટાઈઝર રાખ્યા વિના જ દુકાનો ખુલી હોવાનું જાણવા મળ્યું છે. નાની લારીવાળા વેપારીઓ, કટલરી, હોઝિયરી, ગ્રોસરીના વેપારીઓએ પણ પોતાના રોજગારનું શરૂ કરેલ. હાલમાં જ મુસ્લિમોની ઈદનો તહેવાર આવતો હોય, કપડાં બજાર અને ખાણીપીણી બજારમાં ગરાકીના સંકેતો જોવા મળશે. તેમ છતાં પણ લોકડાઉનને કારણે પહેલાં જેવી ગરાકી નીકળે કે કેમ તેની શંકાએ વેપારીઓ નવો સ્ટોક લાવવામાં ખચકાટ અનુભવી રહ્યા છે. પંચમહાલ જિલ્લાઓમાં અમુક તાલુકાઓ જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ માટે દુકાનો ખોલવાના આદેશ અને કલોલ શહેરના હડપ મોરવા તાલુકામાં વધારે છૂટછાટ આપવામાં આવી છે. તેની સાથે એક મહત્વના સમાચાર, પંચમહાલમાં ગોધરા સિવિલ હોસ્પિટલમાં દાખલ કોરોનાના 3 દર્દીઓને રજા આપવામાં આવી છે અને પંચમહાલ રાહતના સમાચાર, 3 દિવસથી કોરોનાના વાયરસનો એક પણ કેસ નોંધાયેલ નથી. પંચમહાલમાં એસટી બસની સેવાઓ પણ ચાલુ કરી દેવામાં આવી છે, પણ હજુ પણ લોકો કોરોના નામની બીમારીથી દૂર જ રહેવું સારું એમ સમજી એસટી બસ સ્ટેન્ડ ઉપર પણ કોઈ વ્યક્તિઓ જોવા મળ્યા ન હતા. રિપોર્ટર અજયસિંહ ચૌહાણ, પંચમહાલ.